વેલકમ ટુ નિરાલીસ કિચન. તો ફ્રેન્ડ્સ, તમે બધાએ બહારના વડાપાઉં તો ખાધા જ હશે. આ વડાપાઉંમાં ચટણીથી જ સારો એવો ટેસ્ટ આવે છે. તો આ ચટણી આપણે ઘરે કેવી રીતે બનાવી એની રેસીપી આપણે જોઈશું. તો ચાલો હવે આપણે બનાવીએ બોમ્બે સ્ટાઇલ વડાપાઉંની ગ્રીન ચટણી અને સૂકા લસણની ચટણી. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બોમ્બે સ્ટાઇલ વડાપાઉંમાં વપરાતી લાલ સૂકી લસણની ચટણીની રેસીપી જોઈ લઈશું. તો એના માટે મેં અહીં 8 થી 9 નંગ જેટલા કાશ્મીરી લાલ મોળા મરચાં લઈ લીધા છે. આ મરચાંનો આપણે કલર માટે ઉપયોગ કરીશું. ત્યારબાદ 8 થી 9 જેટલા તીખા મરચાં લઈ લીધા છે. એનો ઉપયોગ આપણે તીખાશ માટે કરીશું. જો આ ટાઈમે તમારી પાસે આ મરચાં ના હોય તો તમે મરચાં પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે એક નારિયેળની કાચલી, જે માર્કેટમાં મળે છે સૂકી નારિયેળની કાચલી, એ સૌથી નાની સાઇઝની મેં અહીં લઈ લીધી છે. એને આવી રીતે પતલી પતલી સ્લાઇસ કરી લીધી છે. ત્યારબાદ 3 થી 4 ચમચી જેટલા કાચા સિંગદાણા અને 2 કડા જેટલું સૂકું લસણ, જેને મેં છોડા કાઢીને ફોલી લીધું છે. આ સામગ્રી આપણી ચટણી માટેની રેડી છે. હવે આપણે એક પેનને ગરમ કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. હવે આપણે એમાં જે મરચાં લીધા હતા એ ઉમેરી લઈશું. આ શેકતી વખતે એમાં તેલ ઉમેરવાની જરૂર નથી, આમ જ એને રોસ્ટ કરી લેવાના છે. આ મરચાંની સાઈઝ અત્યારે મોટી છે, તો એને જલ્દી શેકવા માટે એના વચ્ચેથી 2 કટકા કરી અને એને તોડી લઈશું. આ મરચાંને શેકાતા 3 થી 4 મિનિટ જેટલો સમય થયો છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. આ મરચાં ઠંડા થઈ જાય ત્યાર પછી જ આપણે એનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી હવે આપણે એ જ પેનમાં 1 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ સહેજ ગરમ થાય એટલે એમાં આપણે લસણની કળીઓ ઉમેરી દઈશું. એને પણ રોસ્ટ કરી લઈશું. 3 થી 4 મિનિટ જેટલો સમય થાય છે આ લસણને શેકાતા. લાઇટ પિંક કલર થાય ત્યાં સુધી શેકી લઈશું. ત્યારબાદ હવે આપણે એમાં કોપરાની સ્લાઇસ કરી હતી એ ઉમેરી લઈશું અને સિંગદાણા પણ આ ટાઈમે ઉમેરી લઈશું. એને પણ રોસ્ટ કરી લઈશું સારી રીતે. હવે આપણે એમાં જીરું ઉમેરી લઈશું. ત્યારબાદ તલ ઉમેરી લેવાના છે. સિંગદાણા, લસણ અને કોપરાની સ્લાઇસ બધું સરસ શેકાઈ જાય ત્યારબાદ જ આપણે એમાં તલ અને જીરું ઉમેરવાના છે, કારણ કે આ બેને રોસ્ટ થતાં બહુ વાર નથી લાગતી. જો પહેલાં ઉમેરી લેશો તો એ બંને વસ્તુ બળી જશે, એટલા માટે લાસ્ટમાં જ ઉમેર્યા છે. હવે આપણે ગેસને ઓફ કરી લીધો છે અને એને ઠંડુ થવા માટે એક પ્લેટમાં મૂકી દઈશું. 10 થી 15 મિનિટ સુધી આ જ રીતે એને ઠંડુ થવા દેવાનું છે. ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. તો એના માટે મિક્સર જારમાં સૂકું લસણ લઈ લીધું છે ફોલેલું. લીલા મરચાં લઈ લઈશું. ફુદીનાના પાન ઉમેરી લીધા છે. એકદમ ફ્રેશ ફુદીનો લીધો છે અને ધોઈ લીધા છે. લીલા ધાણા ઉમેરી લઈશું. આ ધાણા તમે ડંડીઓ સાથે જ લઈ લેશો. 2 થી 3 ચમચી જેટલું દહીં ઉમેરી લઈશું અને અડધા લીંબુનો રસ ઉમેરી લેવાનો છે. એનાથી ચટણીનો કલર એકદમ ગ્રીન આવે છે. 2 ચમચી જેટલા સિંગદાણા લઈ લીધા છે. જો તમારી પાસે સિંગદાણા ના હોય તો તમે દાળિયા પણ ઉમેરી શકો છો. ટેસ્ટને અકોર્ડિંગ મીઠું લઈ લઈશું અને 3 થી 4 ચમચી જેટલું પાણી ઉમેરી લેવાનું છે. હવે આપણે એની ચટણી બનાવી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, ચટણી આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત ચટાકેદાર એવી તીખી ચટણી આપણી વડાપાઉંની રેડી થઈ ગઈ છે. આ ચટણીને તમે બ્રેડ વડા, થેપલા અથવા સમોસા સાથે પણ સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી. હવે આપણે સૂકી લસણની ચટણી બનાવી લઈશું. આપણા મરચાં ઠંડા થઈ ગયા છે. એને એક ચટણી જારમાં કાઢી લીધા છે. પહેલાં આપણે મરચાં જ વાટી લેવાના છે.
તો ફ્રેન્ડ્સ, મરચાં આપણા વટાઈ ગયા છે. તમે જોઈ શકો છો આવું કરકરું દળવાનું હોય છે. હવે આપણે એને પણ એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ જે બીજા મસાલા આપણે રોસ્ટ કર્યા હતા એ પણ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને પણ મિક્સર જારમાં કાઢી લઈશું અને એને વાટી લઈશું. યાદ રહે કે આ બધું ઠંડુ થઈ ગયા પછી જ એને વાટવાનું છે. હવે આપણે એને ઓન ઓફ મોડ પર વાટી લેવાનું છે, કારણ કે એને કરકરું દળવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણી ચટણીનું મિક્સચર હવે રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આવી રીતનું કરકરું દળવાનું હોય છે. એકદમ એનો ઝીણો પાવડર નથી કરી દેવાનો. એકદમ પરફેક્ટ રેડી થઈ ગયું છે. હવે આપણે જે પેલા મરચાં વાટેલા હતા એને પણ અંદર એડ કરી લેવાના છે. ત્યારબાદ 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી લઈશું. એનાથી કલર સારો આવે છે આ ચટણીનો. ત્યારબાદ ટેસ્ટને અકોર્ડિંગ મીઠું ઉમેરી લઈશું. હવે આપણે એમાં અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે આપણે જે પેલા સિંગદાણા અને કોપરું રોસ્ટ કર્યું હતું એ ટાઈમે એક આંબલીનો ટુકડો પણ ઉમેરી શકો છો. સાથે શેકી લેશો, એનાથી આપણી ચટણીમાં થોડી ખટાશ આવશે. તો ફ્રેન્ડ્સ, બધું આપણા મસાલા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને પણ વાટી લઈશું. તો ફ્રેન્ડ્સ, ચટણી આપણી વટાઈ ગઈ છે. તમે જોઈ શકો છો બોમ્બે સ્ટાઇલ લસણની ચટણી આપણી રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને તીખી એવી વડાપાવની ચટણી. ખૂબ જ સરસ ફ્રેન્ડ્સ, તમે ચોક્કસથી ટ્રાય કરજો અને બનાવજો. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, વડાપાવની બંને ચટણી આપણી એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે ચોક્કસથી ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને મારી આ વડાપાવની ચટણીની રેસીપી કેવી લાગી. ફ્રેન્ડ્સ, તમે લોકો કમેન્ટ નથી કરતા. તો ફ્રેન્ડ્સ, કમેન્ટ કરવી એકદમ ફ્રી છે. તો ચોક્કસથી કમેન્ટ દ્વારા મને જણાવજો કે તમને મારી રેસીપીસ કેવી લાગે છે. અને મારા વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન તમે ટચ કરજો, જેનાથી તમને બધા આવનારા વિડીયોના નવા નોટિફિકેશન મળતા રહે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. બાય.